નવસાર જિલ્લાના ખેર ગામના જગદંબા ધામમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લ દ્વારા પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જે પરશુરામના પ્રચંડ નાદ સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉદબોધન કરતા પ્રફુલભાઈ શુક્લે કહ્યું હતું કે પરમ પિતૃભક્ત પરશુરામનું પ્રાગટ્ય સત્ય ધર્મ અને સંસ્કૃતિના રક્ષણ માટે થયું હતું. સત્તાધીશો જ્યારે સત્ય ચૂકે ત્યારે એની શાન ઠેકાણે લાવવા માટે પરશુરામ થાય છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતનો પ્રતિષ્ઠિત પરશુરામ એ વર્લ્ડ વિજેતા કથાકાર પ્રફુલભાઈ શુક્લાએ ભૂતકાળના સુરતના યોગી ચોકમાં તાત્કાલિક મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં 1,00,000 બ્રાહ્મણોને ભેગા કરીને મહાસંમેલન કરાયું હતું. આજે પરશુરામ જયંતિ ઉત્સવમાં આયુષ જાની, આદર્શ જાની, પ્રેમકુમાર દવે અને આસ્થા દવે દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. સાથે પરશુરામના પરશુની કોરોનાથી નાશ થાય અને લોકો જીવન પહેલાની જેમ કાર્યરત થાય તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. સંચાલન પ્રતિક પટેલ છારવણી દ્વારા કરવામાં આવ્યું હતું. જય પરશુરામ. આજે પરશુરામ જયંતિનો મંગળ ઉત્સવ નવસારી જિલ્લાના ખેરગામ ગામે લોકડાઉન અને સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરીને ઉજવવામાં આવ્યું. ઇન ટીવી ગુજરાત અને ભાઈ શ્રી કેતનભાઈ સુરતીને ધન્યવાદ આપીએ છીએ. ઇન ટીવી ગુજરાતના લાખો દર્શકોને આજ પરશુરામ જયંતિની અંતરની શુભકામના પાઠવીએ છીએ. ભગવાન પરશુરામ સૌનું કલ્યાણ કરે. પરશુરામ ભગવાન એના પરશુથી આ સંસારને કોરોના મુક્ત કરે અને પૂર્વવત જેમ પહેલાં બધાનું જીવન હતું એમ કાર્યરત થાય એવી પરશુરામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. હે પરશુરામ, હે જમદગ્નિના પુત્ર, હે પિતૃભક્ત, હે સનાતન ધર્મ અને સંસ્કૃતિના રક્ષક, તમે આ સંસારને કોરોના મુક્ત કરો, તમારા કુહાડાનો પ્રહાર કરીને કોરોનાનો નાશ કરો અને આ સંસારને સુખ અને શાંતિ આપો એવી પરશુરામ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. ઓમ મહા હનુમાનશ્ચ વિવિક્ષણા કૃપઃ પરશુરામશ્ચ અસ્વસ્થામા બલિર્વ્યાસ સપ્તે ચિરજીવિકા. સંસારના 7 ચિરંજીવીઓમાં જેનું સ્થાન છે એ ભગવાન પરશુરામની જયંતિ આજે સમગ્ર વિશ્વની અંદર ઉજવાઈ રહી છે. પરશુરામનો અવતાર એ તત્કાલીન સમયનો આવેશ અવતાર ગણાય છે. રામ અને પરશુરામ એક જ છે, પણ છતાં જ્યારે પૃથ્વી ઉપર સત્તાધીશો મદમસ્ત બન્યા, ધર્મનું આચરણ ખોવાઈ ગયું, અધર્મનો વ્યાપ વધ્યો, ત્યારે ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન પરશુરામનું પ્રાગટ્ય થયું છે. પરશુરામના પિતા જમદગ્નિ અતિશય ક્રોધી હતા. પરશુરામ ભગવાનને માટે એમ કહેવાય છે કે એની માં રેણુકામાં એક દિવસ કંઈક ભૂલ કરી બેઠા એટલે જમદગ્નિએ પરશુરામને આદેશ કર્યો, તારી માતાનું મસ્તક ધરતી જુદું કરી નાખ. પરમ પિતૃભક્ત હતા પરશુરામ. પિતાના એક આદેશ થતાની સાથે માતાનું મસ્તક ધરતી જુદું કરી નાખ્યું. પણ જ્યારે જમદગ્નિએ કીધું માંગ શું વરદાન આપું, ત્યારે પરશુરામે કીધું મારી માતાને પુનર્જીવિત કરો અને મેં એનું મસ્તક ધરતી જુદું કર્યું છે એ એને ખ્યાલ ન આવવો જોઈએ, એને યાદ ન રહેવું જોઈએ. આ પરશુરામ ભગવાન એક હાથમાં કુવાળો, એક હાથમાં ધનુષ, અને જ્યારે પૃથ્વી ઉપર પરશુરામજી પરિભ્રમણ કરતા હતા ત્યારે 4-4 માઇલ દૂર એના પડઘા વાગતા હતા. ભગવાન શંકર એના ગુરુ છે. પરશુરામજીના ગુરુ ભગવાન શિવજી છે. સાક્ષાત શિવજીએ એને શિક્ષા આપી છે, વિદ્યા આપી છે. નમામિ શમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ. ભગવાન શંકરની એવી આરાધના પરશુરામે કરી કે ભગવાન પરશુરામે એને ધનુષ ભેટમાં આપેલું, જે ધનુષ જનક રાજાને પરશુરામ તરફથી આપવામાં આવેલું, અને એ ધનુષ ભંગ જ્યારે થયો ત્યારે રામ અને પરશુરામની મુલાકાત થઈ છે. ભગવાન પરશુરામજી કહો હમ હમારા આરાધ્ય માનતે હૈ, હમારા ઇષ્ટ માનતે હૈ, ક્યો સંસાર મેં
यदा यदा ही धर्मस्य ग्लानिर्भवति भारत अभ्युतानाम धर्मस्य तदात्मनम सृजाम्यहम् परित्राणाय साधुनाम विनाशाय च दुष्कृताम धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे। जो भगवान ने वचन दिया है वो परशुराम अवतार लेके भगवान ने पालन किया है। एक बार नहीं, दो बार नहीं, 21-21 बार ये धरती को नक्षत्र कर दी। और इस तरह परशुराम जी ने सनातन धर्म को बचाया है। सनातन धर्म और सनातन संस्कृति की रक्षा के लिए भगवान परशुराम का अवतार हुआ है। संसार का कोई भी सत्ताधीश यदि मदमस्त बने, माझा छोड़ दे और अपनी मर्यादा को तोड़ दे, तब तब परशुराम का प्रागट्य होता है और उस सत्ताधीश को सत्य का दर्शन कराने का काम भगवान परशुराम ने किया है। ऐसे परशुराम जी महाराज, हमें तो गौरव है कि गुजरात के 80,000 ब्राह्मणों ने गुजरात का प्रतिष्ठित अवार्ड परशुराम अवार्ड ये शरीर को दिया है। मुझे गौरव है कि मैं परशुराम अवार्ड विजेता हूँ। 1,00,000 ब्राह्मणों को सूरत के योगी नगर में इकट्ठा करके तत्कालीन मुख्यमंत्री और आज के प्रधानमंत्री माननीय श्री नरेंद्र भाई मोदी की अध्यक्षता में हमने 1,00,000 ब्राह्मणों का सम्मेलन किया था और जय परशुराम, जय परशुराम के नारा से पूरे वातावरण को भर दिया था। आज भगवान परशुराम जी की ये जयंती के अवसर पे सबके ऊपर भगवान परशुराम की कृपा उतरे। ब्रह्म तेज और क्षात्र तेज दोनों का समन्वय परशुराम जी है। परशुराम जी के पास ब्रह्म तेजो बलम बलम, ब्रह्म तेज भी था, ब्राह्मणत्व भी था और साथ साथ क्षत्रियों की चरम सीमा ऐसा क्षात्र तेज परशुराम जी के पास था। दोनों का समन्वय परशुराम भगवान संसार में पूरे सृष्टि के अंदर उसने जो अपना कार्य किया है और आज भी जीवित है।